હેલો ફ્રેન્ડ્સ, હું સ્મિતા લીંબડ તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું મસાલા ઇડલી। ઇડલી તો આપણે બનાવતા જોઈએ છીએ, પરંતુ આ રીતે મસાલા ઇડલી એકવાર જરૂરથી ટ્રાય કરશો। અને જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેશો અને કોમેન્ટ્સ કરીને કહેજો કે મારી રેસીપી તમને કેવી લાગે છે। તો ચાલો મસાલા ઇડલી બનાવવા માટે આપણે સૌથી પહેલાં તેનો મસાલો તૈયાર કરી લઈએ। જેના માટે મેં આ એક કઢાઈ લીધેલી છે, તેમાં મેં 2 ચમચા જેટલું તેલ એડ કર્યું છે। તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરવાની છે। રાઈ એકદમ સરસ રીતે તતળી જાય ત્યારબાદ 1 ચમચી જેટલું જીરું એડ કરવાનું છે। ત્યારબાદ થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું, અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું। ત્યારબાદ ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું। હવે બધું બરાબર રીતે આ રીતે ચલાવી લઈશું। ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું। એક ચમચી જેટલું મીઠું એડ કરીશું। હવે બધું મિક્સ કરીને 5 મિનિટ માટે સતળાવા દઈશું। ત્યારબાદ તેમાં 1 ટમેટાના ટુકડા એડ કરીશું। ટમેટા મેં એકદમ ઝીણા સમારીને લીધેલા છે। ત્યારબાદ બધું આ રીતે ચલાવીને ટમેટા એકદમ સરસ રીતે ગળી જાય ત્યારબાદ અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરવાનો છે। હવે આપણે તેમાં બટેટાનો જે મેં બાફીને છૂંદો કરીને રાખેલ છે તે એડ કરીશું। ત્યારબાદ 1 લીંબુનો રસ એડ કરીશું। હવે ઉપરથી થોડા ધાણા એડ કરીશું। તો તૈયાર છે આપણો ઇડલીનો મસાલો। હવે આપણે ઇડલીની સાથે સર્વ કરવા માટે સાંભાર બનાવવાનો છે। સાંભાર બનાવવા માટે મેં 1 બાઉલ જેટલી તુવેરની દાળ અને અડધું બાઉલ જેટલી
ચણાની દાળ બાફીને રાખેલી હતી તેને મેં ક્રશ કરીને આ રીતે લીધેલી છે. હવે આપણે તેનો વઘાર કરીશું, જેના માટે મેં એક તપેલામાં 2 ચમચા જેટલું તેલ એડ કર્યું છે. હવે આપણે તેમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ સરસ રીતે તતડી ગઈ છે. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું જીરું એડ કરીશું. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું. હવે આપણે 1 મોટી ચમચી જેટલી અડદની દાળ એડ કરીશું. અડદની દાળ એડ કરવાથી સાંભારનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. ત્યારબાદ આપણે એક મરચાંના ઝીણા સમારેલા ટુકડા એડ કરીશું. આદુના એક ટુકડાને ખમણીને રાખ્યો છે તે એડ કરીશું. ત્યારબાદ આપણે ડુંગળી એડ કરીશું અને થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું. હવે આપણે બધું બરાબર રીતે સતળાવા દઈશું. ત્યારબાદ મેં 1 બટેટાને આ રીતે ઝીણા સમારીને લીધેલા છે તે એડ કરીશું. બટેટાને આ રીતે એકદમ પતલા સમારીને એડ કરવાના છે. ડુંગળીની સાથે ફટાફટ ચડી જશે. 2 થી 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે ડુંગળી અને બટેટા બરાબર રીતે સતળાઈ ગયા છે. ત્યારબાદ તેમાં 1 ટમેટાના ટુકડા એડ કરીશું. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું. મીઠું સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે, કેમ કે આપણે દાળ બાફવામાં પણ મીઠું એડ કર્યું છે. ત્યારબાદ આપણે 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું અને 2 મોટી ચમચી જેટલો સાંભારનો મસાલો એડ કરીશું. હવે આપણે જે બાફીને રાખેલી છે તે દાળ એડ કરીશું. દાળમાં મેં સરગવાની સિંગનો ઉપયોગ કર્યો છે. જો તમારે અવેલેબલ હોય તો તમે કરી શકો છો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. પણ સરગવાની સિંગનો સાંભારમાં ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. હવે આપણે બધી દાળને આ રીતે એડ કરી દીધી છે. તમે જોઈ શકો છો સાંભાર એકદમ સરસ રીતે ઉકળવા માંડ્યો છે. સાંભારને આ રીતે 5 થી 7 મિનિટ માટે ઉકળવા દઈશું. જ્યાં સુધી સાંભાર થોડો ઘટ ન થઈ જાય ત્યાં સુધી સાંભારને ઉકળવા દેવાનો છે. ત્યારબાદ તેમાં 1 લીંબુનો રસ એડ કરીશું. સાંભારમાં જો તમને ગળ્યો ટેસ્ટ ભાવતો હોય તો તમે 1 ચમચી જેટલી ખાંડ એડ કરી શકો છો. ત્યારબાદ ઉપરથી તેમાં ઝીણા સમારેલા ધાણા એડ કરીશું. તમે જોઈ શકો છો આપણો સાંભાર એકદમ રેડી થઈ ગયો છે અને ખૂબ જ ટેસ્ટી પણ બન્યું છે. હવે આપણે મસાલા ઇડલી બનાવવા માટે ઢોકળિયાને આ રીતે તેમાં પાણી એડ કરીને ગરમ થવા માટે મૂકી દઈશું.
હવે આપણે ઇડલીના ખીરામાં અડધી ટીસ્પૂન જેટલા સોડા એડ કરીશું. ત્યારબાદ તેમાં ઉપરથી થોડું ગરમ તેલ એડ કરીશું અને બધું બરાબર આ રીતે મિક્સ કરી લેવાનું. બધું બરાબર આ રીતે એકદમ સરસ રીતે ચલાવી લેવાનું. બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે મસાલા ઇડલી બનાવવા માટે ખીરાને આ રીતે વાટકીમાં ભરી લઈશું. ત્યારબાદ મસાલાની આ રીતે થેપલી બનાવીને ઉપરથી આ રીતે મૂકી દઈશું. મસાલા ઇડલી બનાવવામાં વચ્ચે મસાલો ભરવાનો હોય છે, એટલે પહેલાં થોડું જ ખીરું એડ કરવાનું છે. ત્યારબાદ ઉપરથી આ રીતે ખીરું એડ કરવાનું છે. હવે બધી વાટકીને હું આ રીતે રેડી કરી લઈશ. હવે આપણી બધી વાટકીઓ આ રીતે રેડી થઈ ગઈ છે અને મેં તે ઢોકળિયામાં ગોઠવી દીધી છે. હવે આપણે ઢોકળિયાને બંધ કરી દઈશું અને 10 થી 15 મિનિટ માટે ઇડલીને બફાવા દઈશું. 10 થી 15 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણી ઇડલી એકદમ સરસ રીતે ફૂલેલી તૈયાર થઈ ગઈ છે અને સોફ્ટ પણ ખૂબ જ બની છે. હવે આપણે તેને સર્વિંગ ડીશમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો આપણી ઇડલી ખૂબ જ સરસ બની છે અને મેં તેને સાંભાર સાથે સર્વ કરી છે. તો તમે પણ આ રીતે મસાલા ઇડલી બનાવવાનું જરૂરથી ટ્રાય કરશો. જો તમને મારી રેસીપી સારી લાગે તો કોમેન્ટ્સ કરીને કહેજો. થેન્ક્સ ફોર વોચિંગ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.